हेलो फ्रेंड्स, स्वागत है तमारू मारा किचन में। आज हूँ तमारा माटे देशी एटले के काठियावाड़ी भाणुं लईने आवी छुं। आपणा दादी नानीना वखतनी एकदम जूनी विसराती वानगी आखा अड़दनुं शाक ए पण वघार कर्या वगरनुं अने बाजरीना रोटलानी रेसिपी लईने आवी छुं। तो फ्रेंड्स, विडियो स्कीप कर्या वगर पूरेपूरो जोजो। तमने जो मारी रेसिपी पसंद आवे तो विडियो ने एक लाइक आपी देजो अने तमारा फ्रेंड्स अने फैमिली साथे वधुमां वधु शेर करजो। शियाळामां आवी रेसिपी अठवाडिये एकवार खास करीने बनावी जोईए। बाजरीना रोटला शियाळानी आ ठंडीमां शरीरने गरमावो तो आपे ज छे, एटले આપણે ખાસ કરીને શિયાળે બાજરીના રોટલા ખાવા જોઈએ। સાથે વિટામિન અને પ્રોટીન્સથી ભરપૂર એવું આ આખા અડદનું શાક ટેસ્ટી અને એટલું જ હેલ્ધી છે। વિટામિન પ્રોટીનથી ભરપૂર, સ્કિન ગ્લો કરે, શરીરના હાડકાં મજબૂત કરે, વાળની ગ્રોથ વધારે અને શરીરમાં સ્ફૂર્તિ પણ લાવે એવી આ આપણી દેશી ગુજરાતી થાળી બનાવવાની રીત જાણી લઈએ। એ પણ મારા મમ્મીના હાથે બનાવેલી। તો ચાલો શરૂ કરીએ। અહીંયા મેં એક વાટકો જેટલા આખા અડદ લીધા હતા। એને 2 થી 3 વાર હાથેથી ઘસી અને ધોઈ લેવાના અને આખી રાત પલાળીને મૂકી દેવાના છે। હવે એની અંદર 5 ચમચી હળદર અને 5 ચમચીથી ઓછું લાલ મરચું પાવડર, અડધી ચમચી મીઠું ઉમેરી દીધું છે। હવે એની અંદર 1 થી 2 ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું અને 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને આપણે સરસ મિક્સ કરી દઈશું। અને હવે પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને 3 સીટી કરી લેવાની છે। એની પહેલાં અહીંયા તમારા માટે ફ્રેન્ડ્સ ખાસ જરૂરી ટિપ્સ, કુકરનું ઢાંકણ આવી રીતે ઉલટું કરી અને જેવી રીતે વિડીયોમાં બતાવું એવી રીતે 2 થી 3 ટીપા તેલ ઉમેરી દેવાનું અને પછી કુકરનું ઢાંકણ બંધ કરી અને તમે કોઈ પણ દાળ કે કઠોળ બાફશો તો એ ઉભરાઈને બહાર નહીં આવે। તમે જોઈ શકો છો અહીંયા સીટી થઈ રહી છે, તો પણ આપણે દાળ કે કઠોળ બાફવા રાખ્યા હોય એનું પાણી બહાર આવતું નથી। તો અહીંયા મેં આખી રાત માટે અડદ પલાળીને રાખેલા હતા, એટલે 3 સીટીમાં અડદ સરસ બફાઈ જશે। તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા અડદ સરસ આખારીએ એવી રીતે બફાઈ ગયા છે અને કલર પણ સરસ આવી ગયો છે। હવે એમાં થોડા મસાલા કરશું, જેમાં 1 ઝીણું સમારેલું લીલું મરચું, 1 નંગ ઝીણું સમારેલું ટમેટું, 1 ચમચી આદુ લસણની પેસ્ટ, આ બધું મિક્સ કરી લઈશું। અને મસાલામાં 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને 5 ચમચી ગરમ મસાલો અને સફેદ માખણ 3 મોટી ચમચી જેટલું ઉમેરવાનું છે। અહીંયા ઘરનું બનાવેલું સફેદ માખણ જ વાપરવાનું છે, ન હોય તો તમે અમૂલ બટર વાપરી શકો છો। આને આપણે 10 મિનિટ માટે ઉકાળવાનું છે અને ચમચાના પાછળની ભાગથી આપણે એને મેશ કરતા રહેવાનું છે, જેથી રસો સરસ ઘાટો થઈ જાય। હવે અહીંયા બાજરીનો રોટલો બનાવવા માટે એક મોટા વાસણમાં 1 વાટકી બાજરીનો લોટ, થોડું મીઠું લઈ અને આવી રીતે થોડું થોડું પાણી લેતા જઈ 1 થી 2 મિનિટ માટે આપણે લોટને હથેળીની મદદથી સરસ મસળવાનો છે। કહેવત છે ને, 7 પાણીનો રોટલો અને 1 પાણીનું શાક। તો એ મુજબ થોડું થોડું પાણી લેતા જઈ અને રોટલાના લોટને તમે જેટલો મસળીને તૈયાર કરશો એટલો જ તમારો બનાવેલો રોટલો સરસ ફૂલીને દડા જેવો થશે અને એકદમ સોફ્ટ બનશે। તો હવે ફ્રેન્ડ્સ, આપણો અહીંયા લોટ બંધાઈ ગયો છે। હવે તમને જે રીતે વિડીયોમાં જોવો છો એ રીતે આપણે રોટલાને શેપ આપી અને બનાવવાનો છે। રોટલાને પહેલાં આપણે થોડો કિનારથી ફ્લેટ કરી દઈશું, પછી બંને હાથના અંગૂઠા અને આંગળાની મદદથી એની કિનારને આવી રીતે થોડી પતલી કરી લઈશું। અને વચ્ચે જો તમને એક્સ્ટ્રા પાર્ટ આવી રીતે લાગે તો એને આવી રીતે કાઢી અને સરસ સરખું કરી લેવાનું। બંને હાથમાં આછું એવું પાણી લઈ અને અંગૂઠાનો નીચેનો ભાગ અને હથેળીના મદદથી આપણે રોટલાને બહારથી અંદરની સાઈડે ટીપતા જવાનું છે, હળવા હાથે ટીપવાનું છે। તમે જોઈ શકો છો મારા મમ્મીના હાથનો રોટલો સરસ એક સરખો પતલો અને ગોળ બનીને તૈયાર થયો છે। અગાઉથી ગરમ કરેલી તાવડીમાં આપણે એને ઉલટો આવી રીતે મૂકી દેવાનો છે। અહીંયા આપણે હજુ એક રોટલો બનાવવાનું તમને બતાવી દઈશ। એમાં 1 વાટકી લોટ અને થોડું મીઠું ઉમેરી દીધું છે। રોટલાને એકાદ મિનિટ જેવું થાય એટલે આપણે એને આવી રીતે પલટાવી દઈશું।
ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ ટુ હાઈ રાખવાની છે. લોટને ફરી કીધું એ મુજબ થોડું થોડું પાણી લેતા જઈ અને એકદમ સરસ રીતે 1 થી 2 મિનિટ માટે આપણે મસળીને તૈયાર કરી લેવાનો છે. જેટલું તમે લોટને મસળશો એટલો જ રોટલો તમારો પરફેક્ટ અને એકદમ ફૂલેલો બનશે અને ખાવામાં પણ સરસ પોચો બને છે. રોટલાને હવે આપણે બીજી સાઈડે ચેક કરી લઈશું અને જે સાઈડ કાચી હોય એ સાઈડે થોડું ક્રોસમાં રાખી દઈશું. તો તમે જોઈ શકો છો બીજી સાઈડે આપણો રોટલો સરસ કૂક થઈ ગયો છે. એને ઉલટો મૂકી દીધો અને રોટલો એકદમ ફૂલીને દડા જેવો તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે કાઢી લઈશું અને બીજો રોટલો પણ પહેલાં બતાવેલું એ જ રીતે અંગૂઠાના નીચેના ભાગ અને હથેળીની મદદથી પહેલાં બહારની સાઈડે અને પછી અંદરની સાઈડે આવી રીતે હળવા હાથે ટીપતા જવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, રોટલો એક સરખો આછો અને સરસ ગોળ બનીને તૈયાર થયો છે. હવે પહેલાંની મુજબ આપણે ઉલટો મૂકી અને આ રોટલાને પણ સરસ બંને સાઈડે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ વ્હાઈટ અને ફૂલીને દડા જેવા રોટલા બન્યા છે. તો આ ટિપ્સ તમે પણ જરૂરથી ફોલો કરજો, તમારા રોટલા પણ એકદમ સરસ બનશે. હવે આપણે આપણી આ દેશી કાઠિયાવાડી થાળીનું સર્વિંગ કરશું. એના માટે રોટલીના ઉપરના પડને ચપ્પુની અથવા તો ચમચીના મદદથી આવી રીતે ઉખાડી લઈશું અને એના ઉપર ઘરનું બનાવેલું દેશી ઘી આપણે સરસ રીતે લગાવી લઈશું. ઘી પણ શિયાળામાં ખાસ કરીને આપણા શરીરના હાડકાં માટે ખૂબ જ જરૂરી છે. તો અહીંયા મેં અંદરની સાઈડે અને ઉપર સરસ રીતે ઘી લગાવી દીધું છે. હવે અહીંયા આપણું અડદનું શાક પણ બનીને તૈયાર થઈ ગયું છે. એને એક વાટકામાં આવી રીતે હું લઈ લઈશ અને એના ઉપર ગાર્નિશિંગમાં અગેન આપણે સફેદ માખણ 1 ચમચી જેટલું ઉમેરી દઈશું. અને આપણા ગુજરાતી કોઈપણ રેસીપીની ગાર્નિશિંગ માટેનું એક જરૂરી ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે ઝીણી સમારેલી કોથમીર આપણે થોડી ઉમેરી દઈશું. અને હવે આપણે એમાં ખટાશ માટે થોડો લીંબુનો રસ પણ ઉમેરી દઈશું. જો તમારે અહીંયા ન લેવો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. એની સાથે મેં અહીંયા તૈયાર કરેલા લીલા રાયતા મરચાંનું અથાણું રાખેલું છે અને સાથે દેશી ઘરની ખાટી કાઠિયાવાડી છાશ લીધી છે. એના ઉપર થોડો છાશનો મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. તો એકદમ હેલ્ધી અને ગુણવત્તાથી ભરપૂર એવી આપણી આ કાઠિયાવાડી થાળી બનીને તૈયાર થઈ ગઈ છે. તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.